અત્યારે મને મારી જાત પ્રત્યે મને ગૌરવ મહેસૂસ થાય છે કે ના ખરેખર બહુ સારું કામ કરું છું. પહેલો નંબર આપણો ભારતનો આવે એ માટે એ રીતે કાર્ય કરો. આનંદ કે ગુજરાત ને કે ભાઈ આપણો સ્વચ્છ આનંદ છે તારે સીટીસી નું નામ પહેલું આવવું જોઈએ. એક ને જગ્યાએ ચાર રવિવાર જાવ અને દર વખત આપણે પેલા જરમ આવશે જાગૃત સભ્યો એક બે પકડી આપણે એમને પણ જવાબદારી સોંપીશું કે ભાઈ આ રીતે તમે કરો. એ રીતે આપણે કોલેજીસ માં પણ જવું જોઈએ. એક જગ્યાએ સાફ સફાઈ કરીએ તો આપણે બીજી વખતે બીજી એ જગ્યાએ સાફ સફાઈ કરવાની પણ જોવા તો જવું જ જોઈએ. એટલે દરેક ક્લાસમાં પાંચ પાંચ જણ જાય. આપણે આ જ રીતે આ ટીમ જશે અને એ રીતે ફક્ત બે કે ત્રણ જ મિનિટ લેવાની. તો ગામ દીઠ દરેક ફરિયાદ વ્યક્તિ એવો ચાલો કે જેના અમારો ઇન્ટરેસ્ટ હોય દેશ માટે કઈક કરવાનું. મ્યુનિસિપાલિટી એ શું કરવું જોઈએ આપણા હાથમાં નથી અત્યારે તો. ઓકે, કલેક્ટરે શું કરવું એ આપણા હાથમાં નથી. આપણે શું કરવું એ આપણા હાથમાં છે. આપણે એની પર અત્યારે કામ કરીશું. હાથી જેમ હેલ્પ થાય પાછળ કૂતરો ફસતા થાય તો એના હાથી કશી અસર થાય. પોતાનું ગામ સાચી લેશે તો બધું બહુ થઈ ગયું. રવિવારે 10 વ્યક્તિ નવા આવશે એમાં 8 રિપીટ નહીં થાય, પણ જો 2 બી રિપીટ થશે પોતાની મરજીથી તો બી આપણી ટીમ વધારે વધશે. 3 કે 4 મહિને કે 5 મહિને ની નાની મૂવી બનાવી આપણે અને આપણે કોન્ટેસ્ટમાં પાર્ટિસિપેટ કરીએ. આપણે કમ્પ્લેન આખી દુનિયા કરી રહી છે, સોલ્યુશન માટે કોણ કામ કરી રહ્યું છે. એટલે આપણે પણ કોઈ ગલ્લે કે જ્યાં પણ ઉભા રહીએ ત્યાં આપણે કોઈ કચરો કરતો હોય તો એને ટૂંકી શકાય. સત્ય છે તો વિજય છે, જો વિજય છે તો કૃષ્ણ ભગવાન છે. દેશ સ્વચ્છ થશે તો બધાનો ફાયદો છે, બરાબર છે. આપણે બધાને એની અંદર ફાયદો છે, પણ શરૂઆત મારાથી કરવી પડશે અને એ શરૂઆત આપણે કરી રહ્યા છીએ અને આપણે ચાલુ કરી છે. સ્ટીકર કે એવું બનાવીએ અને એની અંદર લખી દીધું કે મેં આજથી નિયમ લીધો છે કે હું મારું ઘર કે મારા ધંધાની જગ્યા સાફ સફાઈ રાખવાનો સંકલ્પ કરું છું. મહાદેવ જ્યાં સમુદ્ર મંથન થયું ને ત્યાં ઝેર લીધું એટલે એમનું નામ મહાદેવ. એટલે જો તમારે આવું કામ કરવું હોય આ સંસ્થાનું નહીં કોઈ પણ કામ કરવું હોય તો એમાં ઝેર પીવું પડશે. જ્યાં સુધી અંદર થી મોટિવેશન નહીં મળે બહાર થી આપણે ગમે તેટલું ગમે તેટલા લોકોને કહીશું તો કોઈ સાધન ન હોવાથી એ લોકો ડમ્પિંગ નહીં કરી શકતા. એને કુદરતી રીતે એને ચોખામાં જેમ તરીઓ નીકળે ને એવું સાઈડમાં નીકળી જશે. આપણે આપણે લોકો જે કામ કરી ગયા છે આપણે કોઈની મદદ થી નહીં કરવું, આપણે આપણી મદદ થી નહીં કરવું. સેવા તન મન ને ધન થી થાય. આપણે બદલવાની જરૂર છે. મને એક બાબત બહુ જરૂરી લાગે છે કે આપણે ફાઇનાન્શિયલી કારણ કે આપણે એક માધ્યમ બનવું છે તંત્ર વચ્ચે કે આગળ કચરો છે તમે તમારી કામગીરી બરોબર નથી કરતા. આપણે બદલાઈશું દેશ 100% બદલાઈ જશે. દરેક અને એ લોકો જોડાશે તો એમના ઘર પણ સ્વચ્છ થશે. એક ફરિયાદ થી શરૂઆત કરીશું તો આપણે બીજે ચાલુ કરી શકીશું. એક નંબર સોશિયલ કરીએ આપણે જેની ઉપર દરેક પબ્લિક ફોટો અપલોડ કરે અથવા તો ફોન કરીને કહી શકે કે અહીં કચરો છે. હું હવે કચરો કચરા પેટીમાં નાખું છું અને એ જ વસ્તુ થઈ ગયું ને તો દેશ બદલાતા વાર નહીં લાગે. આપણે બધા હાથે મળી કરીએ, પરિવાર કરીએ છે, એને બધા લાઈક કરીએ અને શેર કરે તો આપણે ઘણી બધી જગ્યાએ પહોંચી શકીશું.